હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ છોટી છોટી બાतें। અત્યારની ઋતુ એવી છે કે મોટાભાગના લોકોને શરદી, કફ અને ખાંસી થયેલી હોય છે। આજે તમને હું આ વિડીયોમાં દાદીમાના અમુક નુસ્ખાઓ જણાવીશ જેને કરવાથી ઉધરસમાં ચોક્કસ ફાયદો થશે। આદુના રસમાં મધ મેળવી પીવાથી ઉધરસમાં ફાયદો થાય છે। આદુનો રસ, લીંબુનો રસ અને મધ સરખે ભાગે લઈ પીપર નાખી દિવસમાં 2-3 વાર પીવાથી ઉધરસ મટે છે। આદુનો રસ, લીંબુનો રસ અને સિંધવ એકત્ર કરી ભોજનની શરૂઆતમાં લેવાથી ઉધરસ મટે છે। લવિંગને મોંમાં રાખી રસ ચૂસવાથી કંટાળાજનક ખાંસી મટે છે। લવિંગ દીવા પર શેકી મોંમાં રાખવાથી ખાંસી, શરદી અને ગળાનો સોજો મટે છે। અજમો થોડો ગરમ કરી પાતળા કપડામાં પોટલી બનાવી થોડી વારે સૂંઘવાથી શરદી ઓછી થાય છે અને છીંક પણ ઓછી થાય છે। થોડા નવસેકા પાણીમાં લીંબુનો રસ મેળવીને દર 2-3 કલાકના અંતરે નિયમિત પીવાથી શરદીમાં રાહત રહે છે। નવસેકું પાણી પણ તમે દિવસમાં 2 થી 3 વાર પીશો તો તમને શરદીમાં ફાયદો થશે। શરદી કફમાં તમે નાસ લેશો તો પણ તમને ઘણો ફાયદો થશે। નાસ લેવા માટે તમારે પાણીને ગરમ કરવું અને તેમાં અજમો, નીલગિરી, વિક્સ કે કપૂર પણ તેમાં ઉમેરશો તો ફાયદો થશે। હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો। થેન્ક યુ।